તમારી સાથે શેર કરીશ મેથીમાંથી બનતા ક્રિસ્પી નાસ્તાની રેસીપી। તો મેંદો કે રવાનો ઉપયોગ વગર આપણે ફક્ત ઘઉંના લોટમાંથી નાસ્તાને એકદમ ક્રિસ્પી તૈયાર કરશું, જેને તમે બનાવીને 15 થી 20 દિવસ સુધી ખાઈ શકો છો। સાથે નાસ્તાને આપણે અલગ અલગ શેપમાં તૈયાર કરશું। તો એકદમ સિમ્પલ રેસીપી છે, ચાલો શરૂ કરીએ। લખેલી રેસીપી વિડીયો સાથે જોવા માટે ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો નેહાસ કુકબુક એપ। સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલા જોવા માટે। ક્રિસ્પી અને એકદમ કુરકુરો મેથીના નાસ્તા માટે મેથીને રોસ્ટ કરવા પેનમાં 1 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ। હવે મેં અહીંયા 1 કપ જેટલા ફ્રેશ મેથીના પાનને ઝીણા સુધારી લીધેલા છે, તેને એડ કરીને સારી રીતે રોસ્ટ કરી લઈએ। તો તેલની જગ્યાએ ઘીમાં પાનને રોસ્ટ કરવાથી તે એકદમ ફ્લેવરફુલ બને છે અને રોસ્ટ કરેલા પાનમાં મોઇસ્ચરનો ભાગ એટલે કે પાણીનો ભાગ નથી રહેતો, જેનાથી આપણો નાસ્તો લાંબા સમય સુધી સારો રહે છે। તે લગભગ 2 મિનિટમાં જ આપણા મેથીના પાન સારી રીતે રોસ્ટ થઈને તેની સાઇડ્સમાંથી ઘી છૂટું પડી ગયું છે। તો હવે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મિક્સરને થોડું ઠંડુ થવા દઈએ। તો નાસ્તા માટે લોટ બાંધવા મેં અહીંયા 2 કપ અને વજનમાં 200 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે। તો રેગ્યુલર આપણે રોટલી કે થેપલા કરવા માટે જે લોટ વાપરતા હોય તે જ લીધેલો છે। અને નાસ્તાને ક્રિસ્પી અને કુરકુરો કરવા માટે મેં અહીંયા અડધો કપ અને વજનમાં 50 ગ્રામ જેટલો ઘઉંનો જાડો એટલે કે કરકરો લોટ લીધેલો છે। તો જેને એકદમ સહેલુંમાં 2 કપ ઘઉંના લોટ સાથે મેં અડધા કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધેલો છે। જો ઘરમાં ઘઉંનો કરકરો લોટ ના હોય તો તમે તેની જગ્યાએ ઝીણા રવાનો ઉપયોગ પણ કરી શકો છો। તો હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ। સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર અને નાસ્તાને થોડો નટી સ્વાદ દેવા માટે 2 મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈએ। અને હવે નાસ્તો એકદમ ફરસો અને કુરકુરો બને તેના માટે 3 મોટી ચમચી જેટલું ગરમ તેલનું મોણ એડ કરી દઈએ અને હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ। અને હવે હાથની મદદથી તેલના મોણને આ રીતના લોટમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। તો લોટમાં આ રીતના ગરમ તેલનું મોણ એડ કરવાથી નાસ્તો ખાવામાં એકદમ ફરસો અને સોફ્ટ બને છે। તો મસાલા અને તેલનું મોણ લોટમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તેનાથી લોટનું ટેક્સચર આ રીતનું ક્રમ્બલી છે, જેને હાથમાં લઈને દબાવીએ તો તે એકદમ સારી રીતે બાઇન્ડ થઈ જાય છે। મીન્સ આપણા મોણનું માપ લોટમાં એકદમ પરફેક્ટ છે। અને હવે લોટના સેન્ટરમાં સોતે કરેલી મેથીની ભાજીને એડ કરી દઈએ અને તેને પણ લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ। તો મેથીની ભાજી લોટમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે। હવે લોટ બાંધવા માટે મેં અહીંયા થોડુંક ગરમ પાણી લીધેલું છે, તેને લોટમાં એડ કરતા જઈને આપણે નાસ્તા માટેનો સ્મૂધ અને કઠણ લોટ બાંધી લઈએ। તો અહીંયા લોટ બાંધતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે એકસાથે વધુ પડતું પાણી એડ નથી કરવાનું। જો આપણો લોટ ઢીલો હશે તો નાસ્તો ખાવામાં ક્રિસ્પી નહીં બને। તો આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે અને તે આ રીતનો સ્મૂધ અને થોડો કઠણ છે। તો આ રીતનો લોટ બાંધવા માટે મારે 1 કપથી થોડું ઓછું એટલે કે ફક્ત 3/4 કપ જેટલા જ પાણીની જરૂર પડેલી છે। અને હવે 1 ચમચી જેટલું તેલ એડ કરીને લોટને સારી રીતે મસળી લઈએ। તો લોટને મસળવાથી તેમાં એક સ્ટ્રેચીનેસ આવે છે, જેનાથી આપણો નાસ્તો એકદમ સરસ બને છે। તો લગભગ 3 થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ એકદમ સારી રીતે મસળાઈને સ્મૂથ થઈ ગયો છે। તો હવે તૈયાર થયેલા લોટને ઢાંકીને 15 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જેથી તે એકદમ સારી રીતે સેટ થઈ જાય। તો લગભગ 15 થી 20 મિનિટ જેવું થઈ ગયું છે। હવે લોટને જોઈ લઈએ તો આપણો લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે। તો આપણે ફરી પાછો તેને 1 મિનિટ માટે મસળી લઈએ અને હવે થોડો લોટ હાથમાં લઈને લોટમાંથી મીડિયમ સાઇઝનો લુઓ તૈયાર કરી લઈએ અને હવે આ રીતના બધા જ લુઆને તૈયાર કરી લઈએ। તો હવે તેને વણવા માટે પાટલા ઉપર થોડું તેલ લગાવી દઈએ। અહીં આપણે વણતી વખતે કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો અને લુવાને પાટલા ઉપર રાખીને વેલણની મદદથી મીડિયમ સાઇઝની અને પતલી પૂરી વણી લઈએ। તો મેં મીડિયમ સાઇઝની પૂરી વણી લીધેલી છે। તો હવે તેને એક સરખી કરવા માટે આ રીતનું કોઈ પણ કાંઠો કે પછી ડબ્બાના ઢાંકણાની મદદથી તેને રાઉન્ડ શેપમાં કટ કરી લઈએ અને હવે આ રીતના કટર કે છરીની મદદથી પૂરીને 4 સરખા ભાગમાં ડિવાઈડ કરી લઈએ અને હવે તે તળતી વખતે ફૂલે નહીં તેના માટે કટરની મદદથી વચ્ચે આ રીતના કાપા કરી લઈએ। તો આપણા એકદમ સરસ શેપમાં ટ્રાયેંગલ્સ તૈયાર થઈ ગયા છે
અને તેની થિકનેસ મેં આ રીતની પતલી રાખેલી છે. જો આપણે તેને વધુ પડતો જાડો રાખશું તો તે તળાયા પછી ક્રિસ્પી નહીં રહે. તો એ નાસ્તાને બીજા શેપમાં બનાવવા માટે મેં અહીંયા થોડી મોટી સાઇઝનું ગોયણું લઈ લીધેલું છે. હવે તેમાંથી મોટી અને પતલી રોટલી વણી લઈએ. તો આપણી મોટી રોટલી વણાઈ ગઈ છે. હવે છરીની મદદથી તેને સ્ક્વેર એટલે કે ચોરસ શેપમાં કટ કરી લઈએ. અને હવે સ્ક્વેર શેપમાં છરીની મદદથી લાંબી પટ્ટી કરી લઈએ. અને હવે વચ્ચે કાપો કરીને પટ્ટીને 2 ભાગમાં ડિવાઈડ કરી લઈએ. અને હવે કાંટાની મદદથી પટ્ટીમાં આ રીતના કાણા કરી લઈએ, જેથી તે તળતી વખતે જરા પણ ફૂલે નહીં. તો તમે નાસ્તાને આ રીતના પટ્ટીના શેપમાં પણ બનાવી શકો છો. તો હવે નાસ્તાને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો આપણે ગરમ થયેલા તેલનું ટેમ્પરેચર ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે લોટ થોડી વાર રહીને પછી તેલમાં ઉપર આવે છે. મીન્સ આપણું તેલ મીડિયમ ગરમ છે, જે નાસ્તો તળવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે તૈયાર કરેલા નાસ્તાને તેલમાં તળવા માટે એડ કરી દઈએ. તો શરૂઆતમાં આપણે તેને પલટાની ઉતાળ નથી કરવાની. આ રીતનો થોડો ઉપર આવે પછી તેને ઝારાની મદદથી હળવે હાથે પલટાવતા જઈને મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તો નાસ્તાને તળતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો આપણી ગેસની ફ્લેમ વધુ પડતી હાઈ હશે તો તે બહારથી તો ગોલ્ડન બ્રાઉન થઈ જશે પણ અંદરથી કાચો રહેશે. અને ધીમા ગેસ પર તે તેલ એબ્ઝોર્બ કરીને સોગી થઈ જશે. તો લગભગ 8 થી 9 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો નાસ્તો બહારથી એકદમ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયો છે. અને તેલમાં પણ બબલ્સ ઓછા થઈ ગયા છે. મીન્સ તે સારી રીતે તળાઈ ગયો છે. તો હવે તળાયેલા નાસ્તાને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો મેથીમાંથી એકદમ ક્રિસ્પી, કુરકુરો અને ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો એકવાર બનાવીને 15 થી 20 દિવસ સુધી ખાઈ શકાય તેવો મેથીનો એકદમ ક્રિસ્પી અને કુરકુરો ચા સાથે ખાવાની મજા આવે તેવો નાસ્તો બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.